હલો વિદ્યાર્થી મિત્રો, નમસ્તે. આપણે આગલી વિડીયોમાં હૃદયના અને નાડીના ધબકારાવાળી પ્રવૃત્તિ સમજ્યા હતા, બરાબર? તો એમ કે સામાન્ય સ્થિતિમાં અને દોડ્યા પછીની પરિસ્થિતિમાં હૃદયના અને નાડીના ધબકારામાં વધારો થતો જોવા મળે છે, બરાબર? હવે આપણે આગળ જોઈએ છીએ કે હૃદયના બધા ખંડો તાલબદ્ધ ધબકારા હૃદયના બધા ખંડોમાં તાલબદ્ધ ધબકારા એ રુધિરનું પરિવહન અને શરીરના જુદા જુદા ભાગોમાં દ્રવ્યોના વહનનું નિયમન દર્શાવે છે. હૃદયનું કે જે તાલબદ્ધ ધબકવું એ રુધિરનું પરિવહન અને શરીરના જુદા જુદા ભાગોમાં દ્રવ્યોના પરિવહનનું એટલે કે દ્રવ્યોના વહનનું નિયમન દર્શાવે છે. હૃદય ધબકે એટલે રુધિર શરીરના વિવિધ ભાગોમાં જાય અને જે પોષક દ્રવ્યો છે એ પણ એનું પણ એમ કે વહન થતું હોય છે, બરાબર? બુજો વિચારે છે કે શું વાદળી અને જળિયાળ એટલે કે હાઇડ્રા પણ રુધિર ધરાવે છે? વાદળી અને જળિયાળ જેવા પ્રાણીઓ પરિવહન તંત્ર ધરાવતા નથી, તે લોકોને રુધિર નથી હોતું. તે લોકો પરિવહન તંત્ર ધરાવતા હોતા નથી. તેઓ જે પાણીમાં વસવાટ કરે છે એટલે કે તેઓ જે પાણીમાં વસવાટ કરે છે એ પાણીમાંથી તે પોતે એમ કે ખોરાક અને ઓક્સિજન મેળવે છે અને એ પાણીમાં ઉત્સર્જન એટલે કે એ પાણીમાં ઉત્સર્જન કરે છે અને કાર્બન ડાયોક્સાઇડ વાયુ પણ મુક્ત કરે છે, બરાબર? એટલે કે આ પ્રાણીઓ વાદળીઓને જે હાઇડ્રા છે જળિયાળ છે એ જે એ પ્રાણીઓ જે પાણીમાં વસવાટ કરે છે તે પાણીમાં ખોરાક અને ઓક્સિજનનો શરીરમાં પ્રવેશ કરાવે છે અને આ પાણી જ ઉત્સર્જ દ્રવ્યો અને કાર્બન ડાયોક્સાઇડને શરીરમાંથી બહાર લઈ જાય છે. એટલે કે એ જ પાણી ખોરાક અને ઓક્સિજન પૂરું પાડે અને એ જે પાણીમાં વસવાટ કરે એ જ પાણી એમનામાં રહેલા ઉત્સર્જ દ્રવ્યો અને કાર્બન ડાયોક્સાઇડને બહાર લઈ જાય છે. આથી આવા પ્રાણીઓને રુધિર જેવા પરિવહન પ્રવાહીની જરૂરિયાત નથી. એટલે કે એટલે જ આ પ્રાણીઓને રુધિર જેવા પરિવહન પ્રવાહીની જરૂર નથી હોતી. હવે આપણે જોઈએ કાર્બન ડાયોક્સાઇડ સિવાય બીજા ઉત્સર્જક દ્રવ્યો કેવી રીતે ઉત્સર્જન પામે છે તે, બરાબર? તો કે ઉત્સર્જન એટલે તો શું? પહેલાં તો કે કોષો દ્વારા શરીરમાં નખામાં હાનિકારક પદાર્થોને શરીરની બહાર કાઢવાની ક્રિયા એટલે ઉત્સર્જન. અને આ કોના દ્વારા થાય? ઉત્સર્જન તંત્ર દ્વારા. તો ઉત્સર્જન તંત્ર એમ કે ઉત્સર્જન તંત્ર કોને કહેવાય? તો કે મૂત્રપિંડ, મૂત્રવાહિની, મૂત્રાશય, મૂત્રમાર્ગ, મૂત્રછિદ્ર દ્વારા બનતું તંત્ર એટલે ઉત્સર્જન તંત્ર, બરાબર? યાદ કરો, ઉચ્છવાસ દરમિયાન ફેફસા દ્વારા કેવી રીતે કાર્બન ડાયોક્સાઇડ ઉત્સર્જક દ્રવ્ય તરીકે નિકાલ પામે છે એ પણ યાદ કરો કે અપાચિત ખોરાક કેવી રીતે નિકાલ પામે છે. ચાલો હવે આપણે બીજા ઉત્સર્જક દ્રવ્યો શરીરમાંથી કેવી રીતે નિકાલ પામે છે તે જોઈએ. તમને આશ્ચર્ય થશે કે આ બિનજરૂરી દ્રવ્યો ક્યાંથી આવે છે. જ્યારે આપણા કોષો કાર્ય કરે છે ત્યારે કેટલાક નકામા પદાર્થો મુક્ત થાય છે. કોષ કાર્ય કરે, બરાબર, ત્યારે કેટલાક નકામા પદાર્થો મુક્ત થાય છે, તે ઝેરી હોય છે અને તેથી તેને શરીરની બહાર કાઢવા જરૂરી હોય છે. નકામા પદાર્થો જે ઝેરી હોય છે એને શરીરની બહાર કાઢવા ખૂબ જરૂરી હોય છે. કોષો દ્વારા જ નકામા પદાર્થો ઉત્પન્ન થાય છે તેનો શરીરમાંથી નિકાલ થવાની ક્રિયાને ઉત્સર્જન કહે છે. કોષો દ્વારા જે નકામા પદાર્થો શરીરમાં ઉત્પન્ન થાય છે અને તેને શરીરની બહાર કાઢવાની ક્રિયાને ઉત્સર્જન કહે છે. ઉત્સર્જન પ્રક્રિયા સાથે સંકળાયેલ વિવિધ ભાગો મળીને ઉત્સર્જન તંત્રની રચના કરે છે. ઉત્સર્જન તંત્રની રચના કેવી રીતે થાય છે? તો જે ઉત્સર્જનના જે ભાગો છે એ ભાગો જોડાઈને ઉત્સર્જન તંત્રની રચના કરે છે. ઉત્સર્જન તંત્રના ભાગો કયા કયા? તો કે મૂત્રપિંડ છે, મૂત્રવાહિની છે, મૂત્રાશય છે, મૂત્રમાર્ગ અને મૂત્રછિદ્ર, બરાબર? મનુષ્યમાં ઉત્સર્જન તંત્ર રુધિરમાં રહેલા નકામા પદાર્થોનો શરીરમાંથી નિકાલ થવો જોઈએ કેવી રીતે શક્ય બને છે? અહીં રુધિરના ગાળાની પ્રક્રિયા મૂત્રપિંડમાં થાય છે. આપણે જોઈએ કે ઉત્સર્જન તંત્રના જે ઘટકો છે એમાં પહેલું છે મૂત્રપિંડ, બરાબર? તો મૂત્રપિંડને બીજું કયું નામ કહેવામાં આવે છે? કિડની. અને એમાં રુધિરના ગાળાની ક્રિયા થાય છે. આપણને ખબર છે કે ફેફસામાં રુધિરના શુદ્ધિકરણની પ્રક્રિયા થાય છે. ફેફસામાં રુધિરના શુદ્ધિકરણની પ્રક્રિયા થાય છે જ્યારે મૂત્રપિંડ એટલે કે કિડનીમાં મૂત્રના એટલે રુધિરના ગાળાની ક્રિયા થાય છે, બરાબર? રુધિરના ગાળાની ક્રિયા ક્યાં થાય છે? તો મૂત્રપિંડ એટલે કે કિડનીમાં મૂત્રપિંડની કેશિકાઓ દ્વારા આ કાર્ય થાય છે. ગાળાની ક્રિયા કોના દ્વારા થાય છે?
કે રુધિર કેશિકાઓ દ્વારા થાય છે. મૂત્રપિંડની જે રુધિર કેશિકાઓ છે એના દ્વારા નાડાની ક્રિયા થાય છે. રુધિર એમ કે મૂત્રપિંડની અંદર ઘણા બધા ઉત્સર્ગ એકમો આવેલા હોય છે, તેને નેફ્રોન કહે છે, બરાબર. અને તેના દ્વારા એમાં રહેલી જે રુધિર કેશિકાઓ છે એના દ્વારા નાડાની ક્રિયા થાય છે. જ્યારે રુધિર બે મૂત્રપિંડ સુધી પહોંચે છે ત્યારે તેમાં ઉપયોગી અને નુકસાનકારક બંને પ્રકારના પદાર્થો જોવા મળે છે. રુધિર જ્યારે મૂત્રપિંડમાં પહોંચે ત્યારે તેમાં એમ કે ઉપયોગી અને નુકસાનકારક બંને પ્રકારના જે પદાર્થો છે એ જોવા મળે છે. ઉપયોગી પદાર્થોનું રુધિરમાં ફરીથી શોષણ થઈ જાય. રુધિર જ્યારે મૂત્રપિંડમાં પહોંચે છે ત્યારે ઉપયોગી અને નુકસાનકારક બંને પ્રકારના પદાર્થો હોય છે. એમાં ઉપયોગી પદાર્થોનું રુધિરમાં શોષણ થઈ જાય છે અને જે નકામા પદાર્થો છે, નકામા જે પદાર્થો છે, નકામા પાણીમાં દ્રાવ્ય પદાર્થો, નકામો કચરો મૂત્ર સ્વરૂપે નીકાળવામાં આવે છે. નકામા જે પાણીમાં દ્રાવ્ય એવા પદાર્થો છે એ મૂત્ર સ્વરૂપે નિકાલ આપે છે. મૂત્રપિંડમાંથી મૂત્ર એ નળી જેવી મૂત્રવાહિની દ્વારા મૂત્રાશયમાં જાય છે. મૂત્ર જે જ્યારે મૂત્રપિંડમાંથી એ મૂત્ર છે એ મૂત્રવાહિની દ્વારા ક્યાં જાય છે, મૂત્રાશયમાં જાય છે. મૂત્રાશયમાં એટલું થાય જ્યારે મૂત્રાશય મૂત્રથી સંપૂર્ણપણે ભરાઈ જાય છે. એટલે મૂત્રાશય શું છે, કોથળી જેવી રચના છે. એ મૂત્રાશય મૂત્રથી સંપૂર્ણપણે ભરાઈ જાય છે ત્યારે તેના સ્નાયુ સંકોચન અનુભવે છે અને કે કુદરતી હાલતે જવું પડે છે, બરાબર. મૂત્રાશયમાં સંગ્રહાય છે, મૂત્ર મૂત્રાશયમાં સંગ્રહાય છે અને મૂત્રમાર્ગમાંથી મૂત્રછિદ્ર દ્વારા બહાર નીકળે છે, બરાબર. મૂત્રાશય અને મૂત્રમાર્ગ ઉત્સર્જન તંત્રની રચના કરે છે. મૂત્રપિંડ, મૂત્રવાહિની, મૂત્રાશય અને મૂત્રમાર્ગ તથા મૂત્રછિદ્ર ઉત્સર્જન તંત્રની રચના કરે છે. એક પુખ્ત વ્યક્તિમાં આશરે, જો એક પુખ્ત વ્યક્તિ હોય એમ કે 24 કલાકમાં કેટલા લીટર મૂત્રનો ત્યાગ કરે છે, તો એક પુખ્ત વ્યક્તિ એ 24 કલાકમાં 1.8 એમ કે લીટર જેટલું, 1.8 લીટર જેટલું મૂત્રનો ત્યાગ કરે છે. 24 કલાક એટલે એક દિવસમાં એક પુખ્ત વ્યક્તિ એ 1.8 લીટર જેટલું પાણી એટલે કે મૂત્ર ગુમાવે છે, મૂત્ર ત્યાગે છે. હવે મૂત્રમાં આપણને ખબર છે કયા કયા પદાર્થો રહેલા છે, તો મૂત્રમાં 95% છે, 95% પાણી છે, 2.5% યુરિયા અને 2.5% બીજા નકામા દ્રવ્યો. એટલે મૂત્રમાં આપણે જોઈએ તો મૂત્રમાં કયા કયા પદાર્થો છે, મૂત્રમાં 95% પાણી, 2.5% યુરિયા, 2.5% બીજા નકામા દ્રવ્યો, નકામા દ્રવ્યો, બરાબર. એટલે નકામા દ્રવ્યો એટલે કયા કયા, તો કે યુરિક એસિડ, એમોનિયા અને યુરિક એસિડ જેવા પદાર્થો, જે યુરિક એમોનિયા એ ખૂબ ઝેરી પદાર્થ છે. મૂત્રમાં રહેલા ઉત્સર્ગ પદાર્થોમાંનો જે સૌથી ઝેરી પદાર્થ છે તો તે એમોનિયા છે, બરાબર. એટલે અહીં જોઈએ કે નકામા પદાર્થોમાં યુરિયા અને યુરિક એસિડ, નકામા પદાર્થો કયા, તો યુરિયા અને યુરિક એસિડ, યુરિયા યુરિક એસિડ, બરાબર. અને એમાં ઝેરીમાં ઝેરી શું છે, અરે સોરી, એમોનિયા, એમોનિયા અને યુરિક એસિડ, બરાબર. અને યુરિક એસિડ એમાં એમોનિયા એ સૌથી ઝેરી પદાર્થ છે, બરાબર. એટલે કે મૂત્રમાં 95% પાણી, 2.5% યુરિયા અને બીજા 2.5% એમોનિયા અને યુરિક એસિડ હોય છે, જેવા નકામા દ્રવ્યો હોય છે. આપણે બધાએ અનુભવ્યું કે ઉનાળામાં ગરમ દિવસોમાં આપણને પરસેવો થાય છે. પરસેવામાં પાણી અને ક્ષાર હોય છે. બુજોએ જોયું કે ઉનાળામાં આપણા કપડા પર, આપણે ઉનાળામાં આપણને પરસેવો થાય છે, બરાબર. ઉનાળામાં આપણા કપડા પર બગલના ભાગમાં જે પરસેવો હોય છે અને સુકાઈ જાય છે ત્યારે સફેદ એમ કે ધબ્બા જોવા મળે છે, તો એ ખરેખર શું છે, ક્ષાર છે, બરાબર. એટલે સફેદ ધબ્બા જોવા મળે છે, મોટેભાગે ધબ્બા એ બગલના ભાગમાં વધારે જોવા મળતા હોય છે અને આ નિશાની પરસેવામાં રહેલા ક્ષારના હોય છે. આપણને ઉનાળામાં કપડાં પહેરીએ છીએ અને જે પરસેવો થાય છે અને જ્યાં જે ભાગમાં કે સફેદ ધબ્બા જોયા છે, લગભગ બગલના ભાગમાં વધારે જોવા મળે આવા સફેદ ધબ્બા, તો એ ખરેખર સફેદ ધબ્બા જોવા મળે છે શેના છે, તો ક્ષારના છે. શું પરસેવો બીજા કોઈ કારણોસર થાય છે, આપણે જાણીએ છીએ કે માટલામાં રહેલું પાણી ઠંડુ હોય છે,
માટલામાં રહેલા કણોમાંથી પાણીનું બાષ્પ સર્જન થવાના કારણે ઠંડક જોવા મળે છે. તમે જો માટલાનું પાણી ઠંડુ હોય છે તો માટલાની બહારની ભાગમાં પણ તમે કેવું આમ ભીનું હોય એવું લાગે, બરાબર? એટલે ખરેખર માટલામાંથી ઉત્સર્જન થતું એવું લાગે, એના છિદ્રો દ્વારા પાણી બહાર માટલાની બહારના ભાગમાં જોવા મળે છે, અને એના લીધે માટલાનું પાણી કેવું આપણને જોવા મળે છે, ઠંડુ, બરાબર? પ્રાણીઓમાં નકામા રસાયણો શરીરમાંથી નીકળવાની પ્રક્રિયા પાણીની માત્રા પર અવલંબે છે. જળચર પ્રાણીઓ જેવા કે માછલીઓ કોષોનો કચરો એમોનિયા સ્વરૂપે ઉત્સર્જે છે. માછલીઓ છે એ કોષોનો કચરો છે એ એમોનિયા સ્વરૂપે કાઢે છે, જે સીધો જ પાણીમાં ઓગળી જાય છે. કેટલાક ગોચર એટલે કે જમીન નિવાસી પ્રાણીઓ જેવા કે પક્ષીઓ, ગરોળીઓ, સાપ, અલગન, સફેદ રંગનો પદાર્થ યુરિક એસિડ ઉત્સર્જે છે, બરાબર? જે ભૂનિવાસી છે માછલીઓ જે એમોનિયા કાઢે છે એ પાણીમાં દ્રાવ્ય થઈ ગયું છે, અને જે ભૂનિવાસી છે એ અર્ધઘન કચરો, બરાબર, સીધો સફેદ અર્ધઘન કચરો જે કાઢે છે, કયા કયા? તો પક્ષીઓ, ગરોળીઓ, બરાબર. ભૂચર પ્રાણીમાં પક્ષીઓ, ગરોળીઓ, સાપ જેવા અર્ધઘન સફેદ રંગનો જે પદાર્થ જે કાઢે છે એને શું કહેવાય? યુરિક એસિડ. મનુષ્યમાં મહદઅંશે ઉત્સર્ગ દ્રવ્ય તરીકે યુરિયા જોવા મળે છે. મનુષ્યમાં મહદઅંશે કયો ઉત્સર્ગ દ્રવ્ય ઉત્સર્ગ પદાર્થ જોવા મળે છે? તો યુરિયા. કેટલી વાર મનુષ્યમાં મૂત્રપિંડ ચેપ કે ઈજાને કારણે કામ કરતા બંધ થઈ જાય છે. મૂત્રપિંડની નિષ્ફળતાને કારણે રુધિરમાં નકામો કચરો ભેગો થાય છે, બરાબર. જ્યાં સુધી વ્યક્તિમાં રુધિરને સમયાંતરે કૃત્રિમ મૂત્રપિંડ દ્વારા ગાળવામાં આવે છે ત્યાં સુધી તે જીવિત રહી શકે છે. આ પદ્ધતિને ડાયાલિસિસ કહેવામાં આવે છે. જ્યારે મૂત્રપિંડમાં કે રુધિરનું કોઈક ઇન્ફેક્શન થાય, ચેપ લાગે, કાં તો કોઈ ઈજા થાય ત્યારે મૂત્રપિંડ કામ કરતું બંધ થઈ જાય, અને મૂત્રપિંડ કામ કરતું બંધ થઈ જાય ત્યારે કૃત્રિમ મૂત્રપિંડ દ્વારા રુધિરના જે ગાળાની ક્રિયા કરવામાં આવે જેને ડાયાલિસિસ કરવામાં આવે. જ્યાં સુધી ડાયાલિસિસ કરવામાં આવે ત્યાં સુધી વ્યક્તિ જીવિત રહી શકે છે, બરાબર. આ પ્રક્રિયા કૃત્રિમ મૂત્રપિંડ દ્વારા રુધિરના ગાળાની પ્રક્રિયા કરવામાં આવે છે તેને ડાયાલિસિસ કહે છે, અને જ્યાં સુધી ડાયાલિસિસ કરવામાં આવે ત્યાં સુધી વ્યક્તિ જીવિત રહી શકે છે, બરાબર. તો અહીં સુધી મેં સમજાવ્યું. તમારે લખેલા મુદ્દા નોટમાં લખવાના, આકૃતિ પણ દોરવાની, અને ઉત્સર્જન તંત્રના દરેક ભાગ પણ તમારી નોટમાં લખવાના, બરાબર. તો તમારું એટલું છે લખેલ મુદ્દા નોટમાં લખવાના, બરાબર.